યસ, ગુડ આફ્ટરનૂન એવરીવન. ગુજરાત 360માં હું ધર્મેન્દ્ર જાડેજા મિત્રો આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે વાત કરવાની છે, એની અંદર આપણે વાત કરવાની છે ગુજરાતના ખેતી આધારિત ઉદ્યોગો. ખેતી આધારિત ઉદ્યોગો તો ઘણા બધા મિત્રો છે, પણ એના વિશેની જે વાત કરીએ એ પહેલા આપણે વાત કરીએ તો પ્રોડક્શનની વાત કરી લઈએ. તો મારું નામ મિત્રો ધર્મેન્દ્રસિંહ જાડેજા, એટલે કે જાડેજા સર, અને જીકે ના મિત્રો બધા જ પોર્શન્સ કરાવું છું, જેવા કે ઇકોનોમિક્સ, હિસ્ટ્રી, જ્યોગ્રાફી, પોલિટિક્સ, સોશિયોલોજી, સાયકોલોજી એન્ડ મેની ઓફ સબ્જેક્ટ્સ જીપીએસસી ને લગતા છે બધા આની અંદર કરાવું છું. એ સિવાય પંચાયતી રાજ છે, મહાગુજરાત આંદોલન છે, આ પ્રકારના જેટલા પણ છે એ બધા જ આપણે આની અંદર જે છે કરીએ છીએ. તો ગુજરાતના જિલ્લાઓ છે, એવું બધી વસ્તુ આની અંદર છે. છેલ્લા 15 વર્ષથી ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવું છું મિત્રો, અને છેલ્લા 10 વર્ષથી જે છે કોમ્પિટિટિવ એક્ઝામ્સના ક્લાસીસ છે જે કરાવું છું, તેમજ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના ગોલ અચીવ કરાવેલા છે અને આપના પણ મિત્રો થઈ જશે. એના માટે આપણે જોડાવવું પડશે. આપણે ક્યાં જોડાવવું પડશે? અન એકેડમીના માધ્યમથી આપણે જોડાવવું પડશે. અન એકેડમીના માધ્યમથી જોડાવવા શું કામ? અન એકેડમીના માધ્યમથી જોડાવવું જોઈએ. તો અહીંયા તમને ડેઈલી લાઈવ ક્લાસીસ મળે છે મિત્રો, ડેઈલી તમે લાઈવ ક્લાસીસ જે છે એની અંદર મેળવી શકો છો, અને એની કારણે એજ્યુકેટર સાથે તમે રૂબરૂ થઈ શકો છો મિત્રો. ડેઈલી લાઈવ ક્લાસીસ મળે એના કારણે શું થાય છે, તો કે એજ્યુકેટર સાથે તમે રૂબરૂ મળી શકો છો. એજ્યુકેટરને જે કંઈ પણ તમારે પૂછવું હોય, સવાલ હોય, ક્વેશ્ચન હોય, એ બધી જ વસ્તુ તમે સારી રીતે કરી શકો છો. એના માટેની આ વસ્તુ જે છે તમને આની અંદર જોવા મળે છે મિત્રો. લાઈવ ટેસ્ટ એન્ડ ક્વિઝિસ છે મિત્રો. તો લાઈવ ટેસ્ટ અને ક્વિઝિસમાં શું થશે, તો કે લાઈવ ટેસ્ટ અને ક્વિઝિસની અંદર એવી વસ્તુ થશે કે જ્યારે આપણે ઘણું બધું વાંચતા હોય અથવા તો ઘણી બધી વસ્તુ જોતા હોય ત્યારે આપણે એની અંદર શું થતું હોય છે, તો કે આપણે કીધું એ રીતે ઘણો બધો પ્રોબ્લેમ થતો હોય છે જે આપણને આમાં જોવા મળતો હોય. તો એ પ્રોબ્લેમ્સ ન થાય, એ પ્રોબ્લેમ્સ ન થાય એટલે કે આપણે ખબર છે કે ભાઈ આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો, અને આપણે જે છે એ શું કરવું છે, તો કે વધારે જ્ઞાન મેળવવું છે. તો એના માટે ફરજિયાતપણે શું થઈ શકે, આપણે કીધું એમ લાઈવ ટેસ્ટ અને ક્વિઝિસ છે એ તમારા માટે મહત્વ છે. સ્ટ્રક્ચર કોર્સિસ છે મિત્રો, સ્ટ્રક્ચર કોર્સિસ જેટલા પણ સ્ટ્રક્ચર્સ છે, જેમ કે સચિવાલય, બિન સચિવાલય, તલાટી, સિનિયર ક્લાર્ક, જુનિયર ક્લાર્ક, આ પ્રકારના જેટલા પણ સ્ટ્રક્ચર્સ છે એ સ્ટ્રક્ચર કોર્સિસ તમે જે છે આની અંદર જોઈ શકો છો, આની અંદર કામ કરી શકો છો. અનલિમિટેડ એક્સેસ છે મિત્રો. અનલિમિટેડ એક્સેસ એટલે શું થશે, તો કે આપણે કીધું એમ 24/7 શું આવે, 24/7 24 કલાક અને 7 દિવસ સુધી તમે જે છે ત્યાંની અંદર જોડાઈ શકો છો અને એના આધારે તમે કામ કરી શકો છો મિત્રો. તો ખાસ ધ્યાન રાખવાનું છે કે અનલિમિટેડ એક્સેસ છે. કોર્સ ઓન અવર પ્લેટફોર્મ મિત્રો, અલગ અલગ પ્રકારના કોર્સિસ જે છે એના માધ્યમથી તમે અમારી સાથે જોડાઈ શકો છો અને વધુ ને વધુ સારી રીતે મિત્રો બધું કામ કરી શકો છો. હાઉ ટુ રજીસ્ટર ફોર અન એકેડમી સબસ્ક્રિપ્શન પ્લેટફોર્મ. અન એકેડમીનું જે પ્લેટફોર્મ છે મિત્રો, હાઉ ટુ રજીસ્ટર, કઈ રીતે આપણે એને રજીસ્ટર કરવાનું છે એ વસ્તુ આની અંદર આપણે કહેવામાં આવી છે, આપણે જોવાની છે મિત્રો. બરાબર, તો જોઈએ. તો સૌથી પહેલા તમારે મિત્રો શું કરવાનું છે, તો કે પ્લે સ્ટોરમાં જઈ અને અન એકેડમીની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. ત્યાર પછી તમારે 1 વર્ષ માટેનું સબસ્ક્રિપ્શન લેવાનું છે. 12 મહિના માટેના સબસ્ક્રિપ્શન માટે 7000 રૂપિયા ફીસ છે, અને એની અંદર તમે ઓફલાઈન ક્લાસીસની ગણતરી કરો 3 મહિના માટે જે છે એ તમારે કેટલા છે, તો કે 10000 રૂપિયા જે છે એ તમને આની અંદર જોવા મળે. બરાબર, 10000 રૂપિયા જે છે એ તમને આની અંદર જોવા મિત્રો મળે, અને એની અંદર તમે જોવો તો તમને ખ્યાલ છે એમ શું થશે, તો કે આપણે કીધું એમ કે આની અંદર તમે વધુ ને વધુ જે છે એ માહિતી મેળવવી, વધુ કામ કરવું હોય એના માટે તમે જે છે આની અંદર જોડાઈ શકો છો. એટલે આની અંદર મિત્રો વાત કરવામાં આવી છે જે તમને ખબર છે એમ શું થશે, તો કે આપણે કીધું એમ કે દરેક વસ્તુ જે છે એના માધ્યમથી તમે આમાં જોડાઈ શકો છો. હવે તો કે આપણે 1 વર્ષ માટેનું જો તમારે જોતો હોય મિત્રો સબસ્ક્રિપ્શન, તો 1 વર્ષના સબસ્ક્રિપ્શન માટે તમારે ઓફલાઈનમાં 3 મહિનાના 10000 આપો છો, જ્યારે 12 મહિનાના કાઉન્ટ કરો તો 40000 રૂપિયા તમારે થાય. આમાં કોઈ જાતનું કન્સેશન નથી, આમાં કોઈ જાતનું એકવાર વયું ગયું તો તમે બીજી વાર એમાં કંઈ કરી શકતા નથી. પણ 7000 રૂપિયા જે ફીસ છે
એમાંય પાછું તમે જે DPR10 કોડ યુઝ કરો તો 10% તમને લેસ મળે, ફક્ત તમારે 6300 રૂપિયા પે કરવાના થાય છે મિત્રો. તો આમ આ તમારા માટે ખૂબ જ મહત્વનું છે કે તમે આની અંદર જોડાઈ શકો છો. તો આમ આ દરેક વસ્તુ જે છે એ તમારા માટે ખૂબ જ મહત્વની છે અને એના આધારે તમે દરેક વસ્તુના સારા એવા કામ કરી શકો. જો તમારે 2 વર્ષ માટે મિત્રો જોડાવવું હોય કે તમારે 2 વર્ષ સુધી લાંબા ગાળા માટે 24 મહિના માટે જોડાવવું છે, તો સેમ વસ્તુ છે કે DPR10 મારો કોડ યુઝ કરશો તો 10% ડિસ્કાઉન્ટ મળશે અને ફક્ત 7560માં 2 વર્ષ. 3 મહિનાના ઓફલાઈન ક્લાસીસ કરતા ઓછા છે મિત્રો. ત્યાર પછીની જો વાત કરવામાં આવે તો આપણે બધાને ખબર છે કે શું છે, તો કે જે આ બધા જ આપણી પાસે જે છે એના આધારે તમે જોઈન્ટ કરી શકો છો. ગુજરાતી અને અંગ્રેજી રિટર્ન જે છે GPSC માટેના જે 19 માર્ચથી મિત્રો શરૂ થવા જઈ રહ્યા છે, તો એની અંદર તમે જે છે આમાં જોડાઈ શકો છો બરાબર. ત્યાર પછી તો કે પ્રેરણા છે મિત્રો, કે પ્રિલિમ્સ ને મેઇન્સ એક્ઝામ માટેનું આની અંદર જોવા મળે છે. 22 માર્ચથી શરૂ થવા જઈ રહી છે તો એમાં પણ તમે જોડાઈ શકો છો. સંબોધ છે મિત્રો, કોન્સેપ્ટ બિલ્ડર ક્લાસ છે, 29 તારીખથી જ્યારે શરૂ થવા જઈ રહી તો એમાં પણ તમે જોડાઈ શકો છો. કોનેક્સ શું છે? કોનેક્સ કે ઇન્ડિયાસ બેસ્ટ એજ્યુકેટર પ્રોગ્રામ છે. અર્ન એકેડમી ઇઝ અ લુકિંગ ફોર ઇન્ડિયાસ નેક્સ્ટ ટોપ એજ્યુકેટર્સ એન્ડ વી સીક યોર હેલ્પ ઇન ફાઇન્ડિંગ ધેમ, કે સારામાં સારા એજ્યુકેટર શોધવામાં તમને મદદ કરશે અને એટલા માટે આ અર્ન એકેડમી તમારી સાથે જોડાયેલું છે. ફર્સ્ટ ટાઈમ એવર ઇન ઇન્ડિયા, ભારતમાં પહેલી વાર આ જે વસ્તુ છે એ તમને જોવા મળી રહી છે. ડેડિકેટેડ સપોર્ટ ફ્રોમ ધ ટીમ, કે ટીમ જે છે તમારા માટે ડેડિકેટેડ સપોર્ટ કરે છે. જે કંઈ પણ ઓનલાઈન એજ્યુકેટર્સ છે એ તમારા માટે ક્રિએટ કરે છે. બેસ્ટ ઇન ધ ઇન્ડસ્ટ્રી રિસોર્સિસ વિલ બી પ્રોવાઈડેડ, તમારા માટે સારામાં સારા જે છે એ વસ્તુ પ્રોવાઈડ કરે છે એની અંદર. લર્ન ફ્રોમ ધ આઇકોનિક એજ્યુકેટર ફ્રોમ ધ કન્ટ્રી, જે આઇકોનિક એજ્યુકેટર્સ છે એના દ્વારા તમને આ બધી વસ્તુ જે છે એ પ્રોવાઈડ કરવામાં આવે છે. ઇફ યુ આર ઇન્ટરેસ્ટેડ ટુ જોઈન, જો તમને આની અંદર રસ હોય મિત્રો તમે જોઈન થઈ શકો છો. કઈ રીતે? તો ફિલ ઇન ધ એપ્લિકેશન ફોર્મ, ડિસ્ક્રિપ્શન, જો તમને ડિસ્ક્રિપ્શનની અંદર જે છે ફોર્મ આપેલું છે અને ફોર્મના માધ્યમથી તમે એની અંદર જોડાઈ શકો છો બરાબર. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે અને તમે ફોર્મ ફિલઅપ કરશો એટલે અર્ન એકેડમીની ટીમ ટૂંક સમયમાં તમારો સંપર્ક કરશે. યસ, તો આના અંદરની જો મિત્રો વાત કરવામાં આવે તો આપણે જેટલી પણ વસ્તુ છે એની અંદર તમે આ બધી જ વસ્તુ જે છે એ શીખી ગયા છો અને એની જો વાત કરવામાં આવે તો આપણને ખબર છે એ રીતે કે આપણે શું થશે, તો કે જે કંઈ પણ આપણે આની અંદર ભણેલા છીએ એ દરેક વસ્તુ જે છે એ તમને જે છે એ આની અંદર આપવામાં આવેલી છે અને એ વસ્તુના આધારે તમે જે છે એ સમજી શકો છો, ભણી શકો છો અને એટલા માટે તમે જે છે આની અંદર આપવામાં આવેલી દરેક વસ્તુ જે છે એના માધ્યમથી તમે જોડાઈ શકો છો. અને એટલા માટે જ આપણે જેટલી પણ વસ્તુ આની અંદર જોઈ એ બધી જ વસ્તુ તમને આની અંદર આપણને જોવા મળે છે. તો આમ ખેતી આધારિત જેટલા પણ ઉદ્યોગ છે એ તમે આની અંદર જોઈ શકો છો અને એની સાથે જે છે તમે વધુ ને વધુ સારી રીતે જે છે એ સુમેળ સાધી શકો છો. ઓકે, તો આપણે જોવાનું છે આજે ગુજરાતની ખેતી આધારિત ઉદ્યોગો વિશે જોવાના છે. આજે આપણે બધાને ખબર છે કે દરેક વસ્તુ તમારે બનાવવી હોય, દરેક વસ્તુ માટેનું જો કોઈ પણ વસ્તુ હોય તો એનો કાચો માલ છે મિત્રો, આ કાચો માલ તમને હંમેશને માટે ક્યાંથી મળે? તો કે આપણે કીધું એમ કે ખેતીમાંથી અથવા તો કૃષિમાંથી મળે છે. કોઈ પણ વસ્તુ તમે લઈ લ્યો. યસ પૂજાબા, જય માતાજી, પધારો. તો કોઈ પણ વસ્તુ તમે મિત્રો લઈ લો તો એની અંદર ફક્ત અને ફક્ત તમે જોવો તો તમને ખ્યાલ આવે કે આની અંદરની જેટલી પણ વસ્તુ છે એ તમને આમાં સમજવા મળે છે. આજે આપણે બધાને ખબર છે એમ કે કોઈ પણ ખેતી આધારિત જ ઉદ્યોગ, આ દરેક વસ્તુનું મૂળ આમ તો તમે પર્ટિક્યુલર કહી શકો જમીન, બરાબર. પેલો વસ્તુ આપી શકો જમીન અને બીજા જમીનને, જમીન પછી કોઈનો વારો આવતો હોય તો એ છે કૃષિ. કારણ કે આજે જમીન ના હોય તો કૃષિ પણ ન થઈ શકે. એટલે પેલું આવે જમીન, હવે કોઈ તમારે ફળક, કોઈ ખનીજ, કોઈ પણ વસ્તુ તમારે કાઢવી હોય અથવા કઈ પણ. યસ કિંજલમાં, જય માતાજી, પધારો. આવી કોઈ પણ વસ્તુ તમારે જોવાની હોય, તમારે કોઈ પણ વસ્તુ આવી કરવાની હોય તો 100% તમારે એના માટે જમીનની જરૂર પડે. એટલે મેઇન પર્પઝ કુદરતી કોઈ હોય તો એ જમીન છે,
બીજી વસ્તુમાં આવે કૃષિ. ભાઈ કૃષિ આજે આપણે બધાને ખબર છે. યસ મનીષા, ગુડ નોન. તો આજે દરેક વસ્તુની પાછળ મિત્રો તમે જુઓ તો આજે ગુજરાતની ખેતીની આપણે આજે વાત કરવાની છે, એના આધારિત ઉદ્યોગની વાત કરવાની છે. તો આજે આપણને બધાને ખબર છે કે કઈ રીતે કઈ વસ્તુ ક્યાં કેમ કેવી રીતે થશે, જે આપણે ખાસ ધ્યાનમાં લેવાનું હોય છે મિત્રો. તો આની અંદર જો વાત કરવામાં આવે આપણને કે ખેતી આધારિત ઉદ્યોગ શું છે, ખેતી આધારિત ઉદ્યોગમાં કઈ રીતે શું આવતું હોય છે, કેમ આવે છે વગેરે વગેરે, તો એના આધારે તમે જોઈ શકો, બધી વસ્તુ સમજી શકો અને એના માટે તમે પરફેક્ટલી બધું કામ કરવું હોય તો એના માટે જોશે આપણે કાચો માલ. આજે કોઈ પણ ઉદ્યોગ હોય એના માટે આજે આપણે પહેલાના સમયથી એક્ઝામ્પલ લ્યો તમે તો આપણે બધાને ખબર છે કે અંગ્રેજોના સમયમાં એ જ થતું ને, એ કાચો માલ અહીંથી સસ્તી કિંમતે લઈ જતા, અહીંયા તૈયાર કરતા અને તૈયાર માલ અહીંયા જઈ આપણે શું કરવામાં આવતું તો કે વેચવામાં આવતું. એના કારણે આપણા ખેડૂતો, કારીગરો, મજૂરો જે પાયમાલ થયા અને અંતે આપણને ખબર છે એમ કે શું થયું, તો આપણને ખબર છે એમ કે જે કઈ પણ વસ્તુ છે એની પાછળનું મુખ્ય જો કોઈ કારણ હોય તો એ આપણને આની અંદર જોવા મળે છે કે અંગ્રેજોના સમયથી આપણે આ બધી વસ્તુ એમાં જોવા મળતી હોય છે. અંગ્રેજોના સમયથી આપણે આ બધી વસ્તુ જે છે એ સારી રીતે થઈ શકે છે અને એના આધારે આપણે બધું જ કામ છે વ્યવસ્થિત કરી શકીએ છીએ. તો એટલા માટે આ દરેક વસ્તુ જે છે મિત્રો આની અંદર આપણે દેખાડવામાં આવી છે, વિચારવામાં આવી છે, સમજાવવામાં આવી છે અને એના આધારે તમે બધું જ કામ વ્યવસ્થિત કરી શકો છો. હવે તો કે આજે કોઈ પણ ઉદ્યોગ તમારે મિત્રો કરવાનો હોય, કોઈ પણ ઉદ્યોગ તમારે જોવાનો હોય, દરેક ઉદ્યોગ પાછળનું, દરેક વસ્તુનું, દરેક કાર્ય જો કોઈ હોય તો આપણને ખબર છે એમ કે શું છે, તો કે દરેક કાર્ય જે છે મિત્રો એ તમે ક્યારે કરી શકો, તો કે આપણને ખબર છે એમ કે દરેક કામ તમારે કરવું હોય એના માટે કાચો માલ જોશે. હવે આ કાચો માલ ના હોય તો તમે કોઈ કામ કરી શકતા નથી. આજે આપણે એમ કહીએ કે ભાઈ ફલાણી કોઈ વસ્તુ બનાવે, ચાલો કપડા સીવડાવો, તો કપડા કાપડ ઉદ્યોગ આપણે પેલું છે, તો કપડા કેમ લાવવું, ક્યાંથી કપડું, કપડું બને કેમાંથી, કપાસમાંથી, કપાસ ક્યાંથી લાવવું, કૃષિમાંથી. તો આમ દરેક વસ્તુનું મૂળ કોઈ હોય તો એ કૃષિ છે મિત્રો, ખબર. એટલા માટે ખેતી આધારિત ઉદ્યોગ આપણે ભણવાના છે કે ખેતી જે છે એ આપણા માટે કેવું છે, મહત્વનું સ્થાન ધરાવે છે અને આવા અલગ અલગ પ્રકારની જે ખેતી છે એના કારણે આપણે સારામાં સારા બધા જ વસ્તુનું બધું જ કાર્ય છે એ આપણે કરી શકીએ છીએ. તો આઈ થિંક બધાને સમજાઈ ગયું હશે મારા ખ્યાલથી કે ખેતી આધારિત ઉદ્યોગ જે છે એમાં શું આવશે. તો કે આપણે કીધું એ રીતે કે ખેતી આધારિત ઉદ્યોગની અંદર તમે પર્ટિક્યુલર જોવો તો આપણને ખ્યાલ આવે એમ કે શું વસ્તુ છે, એમ તો કે આ દરેક વસ્તુ તમને આમાં જોવા મળે. એમાંનું પહેલું છે કાપડ ઉદ્યોગ, બરાબર. કારણ કે કપાસ જે છે મિત્રો એ કપાસ જે છે એ શું છે, તો કે કપાસ જે છે એ કાપડ ઉદ્યોગનો કાચો માલ પૂરો પાડે છે. સૌથી ઉચ્ચ કોટીનો કપાસ ગુજરાતમાં ક્યાં થાય, ચલો કોમેન્ટ બોક્સમાં લખીને આપો મને ઝડપથી. સૌથી ઉચ્ચ કોટીનો કપાસ ક્યાં થાય છે ગુજરાતમાં? કપાસ તો બધી થાય પણ ઉચ્ચ કોટીનો એટલે કે સારામાં સારો કપાસ ક્યાં થાય છે, સ્થળનું નામ આપો. ચાલો મેદાની પ્રદેશમાં આપણે ભણી ગયા છીએ, જેટલા પણ વ્યક્તિ જે એમાંથી આન્સર આપશે. યસ કાનમ, બરાબર. કાનમ નહીં પણ કાનમ, વેરી. કાનમ પ્રદેશ જે છે મિત્રો, એ કાનમ પ્રદેશ જે છે એ શેના માટેનો છે, તો કે આપણને ખબર છે એમ કે કપાસ માટેનો છે. કાનમ પ્રદેશ જે છે એ કઈ બે નદીના કિનારે આવે, ચાલો મને આન્સર આપો. કાનમ પ્રદેશ કઈ બે નદીના કિનારે આવે, અથવા કઈ બે નદી વચ્ચે કાનમ પ્રદેશ આવે? યસ પ્રદીપભાઈ રાઠોડ સાહેબ પધારો. ગુજરાતની ભૂગોળ માટેની બુક્સ, બુક્સ તો ઘણી બધી આવે છે મિત્રો. એક શેઝાદ કાઝીની બુક્સ આવે છે, એ તમે વાંચો એ બહુ સારું હોય છે, એમાં તમે જોઈ શકો છો, બહુ સારું સારું આપતા હોય છે. ગુજરાત પરિચય છે શેઝાદ કાઝી સાહેબનો, એમાંથી તમે સારો ઇતિહાસ ભૂગોળ બધું કરી શકો છો. બાકી આપણા વિડીયો જોવો બધા, તમને એની અંદરથી સારામાં સારી ભૂગોળ મળી જશે મિત્રો, બરાબર. અને ક્વેશ્ચનનો આન્સર આપો, કાનમ પ્રદેશ કયા બે ભૌગોલિક અથવા તો કઈ બે નદી વચ્ચે આવેલો છે મને કહેવાનું છે. ચાલો જે કોઈને પણ આવડતું હોય નિરાતે એકદમ.
भौगोलिक दृष्टि कानम प्रदेश कई बे नदी वच्चे आवे? एनी वन? દાઢર અને સેઢી નો આવે, દાઢર આવે આલો એક બીજી આપો, દાઢર નદી આવશે, સેઢી નહીં આવે. યસ કિંજલબા, વેરી ગુડ, ખૂબ સરસ. નર્મદા અને દાઢર શું આવશે અહીંયા? નર્મદા અને દાઢર, નર્મદા અને દાઢર નદી વચ્ચેનો પ્રદેશ એટલે કાનમ પ્રદેશ. આ કાનમ પ્રદેશમાં ઉચ્ચ કોટીનું શું કરવામાં આવે છે? કપાસ કરવામાં આવે છે. એ કપાસ હોય ને એના તાંતણા ઉપરથી નક્કી થાય. કપાસના દાંતણા જેમ લાંબા એમ શું થશે? પછી આપણને ખબર છે કે જેમ કપાસના દાંતણા લાંબા થશે એમ તમે શું કરી શકશો? તો આપણને ખબર છે કે આમાં કપાસના દાંતણા લાંબા છે એ પ્રમાણે તમે એની અંદરથી આપણી ભાષામાં બધા જ સવાલ જે છે એ આમાં જોઈ શકશો, બધું કામ વ્યવસ્થિત કરી શકશો. હવે તો કે કપાસના દાંતણા જેમ લાંબા હશે એમ એમ કાપડ છે સારું બનશે, એટલા માટે આપણે આગળ ભણી ગયા છીએ. વિરમગામ કોટન ઝોન જાહેર કર્યું છે એમ, વિરમગામના મેદાનની અંદર, બરાબર. ત્યાર પછી આની અંદર આપણે કીધું એમ કે કાનમ પ્રદેશ છે, અહીંયા કપાસ સારો થાય છે. આમ તો કપાસ સૌથી વધુ જે સુરેન્દ્રનગરની અંદર થતા હોય છે, પણ ખાસ યાદ રાખવાનું છે એમ કે કપાસ જે છે એ કાનમ પ્રદેશ જે છે દાઢર અને નર્મદા નદી વચ્ચે આવેલો પ્રદેશ એટલે કાનમ પ્રદેશ જે પરીક્ષામાં તમને પૂછાઈ જાય, બરાબર. ઓકે, ત્યાર પછી જોઈએ આપણે આગળ. એમાં પહેલું છે સુતરાઉ કાપડ, બરાબર. હવે સુતરાઉ કાપડ આપણે બધાને ખબર છે કે સુતરાઉ કાપડ તરીકે કાચા માલ તરીકે કપાસ જ આવશે. અને ગુજરાતમાં સુતરાઉ કાપડની કુલ 71 મિલ ચાલુ છે અત્યારે. કેટલી છે મિલ યાદ રાખજો? ટોટલ 71. ટોટલ 71 મિલ છે મિત્રો, એ ચાલુ છે યાદ રાખજો. અને 41 મિલો અમદાવાદમાં આવી છે, એમાંથી ફક્ત અને ફક્ત 41, 71 માંથી 41 મિલ એવી છે કે અમદાવાદમાં છે. હવે તમે વિચારો કે આ જે મિલ છે, આ જે વસ્તુ છે એની જો વાત કરવામાં આવે તમને, તો એ તમે સમજી શકો છો ને કે આ સુતરાઉ કાપડ જે છે એની 71 મિલ ચાલુ છે ગુજરાતમાં, અને એમાંથી 41 મિલ ખાલી અમદાવાદમાં આવી. તો અમદાવાદની અંદર તમે યાદ કરો તો સુતરાઉ કાપડ જે છે એનું ઉત્પાદન ખાલી 41% એવું કહી શકો તમે કે સુતરાઉ કાપડનું ઉત્પાદન ખાલી કોણ કરે છે? તો કે અમદાવાદ કરે, એવું કહી શકાય. ત્યાર પછી તો કે ભારતને અમદાવાદને શું કહેવાય છે? તો કે ભારતનો માન્ચેસ્ટર શું કહેવાય છે? બીજું કહેવાય તમારે પૂર્વનું માન્ચેસ્ટર, એવું બી કહેવાય, બરાબર. પછી ગુજરાતનું આર્થિક પાટનગર, ગુજરાતનું આર્થિક શું કહેવાય છે? પાટનગર. યસ, માન્ચેસ્ટર ગુજાબા, વેરી ગુડ, બરાબર. ભારતનું માન્ચેસ્ટર, પછી પૂર્વનું માન્ચેસ્ટર, ગુજરાતનું આર્થિક પાટનગર, બરાબર. પછી બોસ્ટન, ઘણું બધું નામ એને આપવામાં આવેલું છે અમદાવાદને, બરાબર. અને ચાલુ કારખાનાની દ્રષ્ટિએ ગુજરાતમાં 5મા નંબર આવે છે. આજે ગુજરાત છે એ ભારતમાં 5મો નંબર ધરાવે છે એમ ચાલુ કારખાનાની દ્રષ્ટિએ, કારણ કે આમાં કારખાના પાછળ આપણને ખબર છે એમ શું થતા હોય છે, બરાબર. એ ખુલબંધ ખુલબંધ થતા હોય આપણી ભાષામાં. પણ અત્યારે જે સુતરાઉ કાપડની મિત્રો જે વાત કરવામાં આવે, તો સુતરાઉ કાપડ આપણે બધાને ખબર છે કે દરેક વ્યક્તિ એનો ઉપયોગ કરતા હોય છે, અને આ સુતરાઉ કાપડને ધ્યાનમાં રાખીને જ દરેક વ્યક્તિ સારામાં સારા દરેક વસ્તુ કાર્ય જે છે આપણી ભાષામાં એ કરી શકતા હોય છે. આ તમે પણ સમજી શકો છો કે સુતરાઉ કાપડ જે છે એમ એ સુતરાઉ કાપડને ધ્યાનમાં રાખીને 71 મિલ ચાલુ છે. અને યાદ રાખજો, બરાબર, સુતરાઉ કાપડ જે છે એ આપણા માટે કેવું છે? તો કે મહત્વનું સ્થાન ધરાવે છે. આજે કૃષિ આધારિત ઉદ્યોગમાં સૌથી પહેલું નામ જો કોઈનું આવતું હોય તો સુતરાઉ કાપડ આવે, કારણ કે સૌથી વધુ લોકો કપાસનું ઉત્પાદન કરતા હોય છે મિત્રો. સૌથી વધુ લોકો શેનું ઉત્પાદન કરતા હોય છે? કપાસનું ઉત્પાદન કરતા હોય છે. અને આ કપાસના ઉત્પાદનને ધ્યાનમાં રાખીને આપણે સુતરાઉ કાપડ છે આજ વિકાસભાઈમાં છે. આ સુતરાઉ કાપડ જે છે એની જો મિત્રો વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર એક સંસ્થા એવી છે
જેના માટેનું રિસર્ચ કરે છે. ચાલો કોઈને આમાંથી આવડતું હોય તો મને કોમેન્ટ બોક્સમાં લખીને આપો ઝડપથી. નો આવડતું હોય તો નો આઈડિયા, નો આઈડિયા લખી શકું. ગુજરાતમાં અમદાવાદમાં કાપડ ઉદ્યોગ માટેની સંસ્થા કઈ છે? કોમેન્ટ બોક્સમાં લખો. યસ, વેરી ગુડ ધવલભાઈ, પધારો પધારો. અટીરા, અટીરાનું ફૂલ ફોર્મ આવડતું હોય કોમેન્ટ બોક્સમાં લખો ઝડપથી. ચાલો અટીરાનું ફૂલ ફોર્મ આવડતું હોય લખો. ચાલો નિકુંજભાઈ વાઘેલા, ગુડ આફ્ટરનૂન, પધારો પધારો. અમદાવાદમાં આવેલ કાપડ ઉદ્યોગના રિસર્ચ માટેની એક સંસ્થા અટીરા, એનું ફૂલ ફોર્મ જોઈ છે આપણે. ચાલો ભાઈ, ઓર્ગેનાઇઝેશનમાં તો પાછળ ઓ આવવો જોઈએ ને, આમાં તો એ છે બરાબર. અમદાવાદ ટેક્સટાઇલ્સ ઇન્ડસ્ટ્રીઝ રિસર્ચ એસોસિએશન, વેરી ગુડ કિંજલભા, બરાબર. કે અમદાવાદ ટેક્સટાઇલ્સ ઇન્ડસ્ટ્રીયલ રિસર્ચ એસોસિએશન ઓર્ગેનાઇઝેશન ને પરીક્ષામાં ખાસ ધ્યાન રાખવાનું છે. ઓ આપ્યો હોય તો ઓર્ગેનાઇઝેશન કરજો. પરીક્ષામાં જે પૂછ્યું છે ખાસ નિરાત આન્સર જોજો અને પછી આપજો, નતર તમે ગોટે ચડશો. ખાસ યાદ રાખવાનું છે કે એક્ઝામમાં જે પૂછવામાં આવે ને એનો તમે જવાબ દો મિત્રો, બરાબર. અરે ઇંગ્લિશમાં પ્રોબ્લેમ છે કઈ વાંધો નહીં મિત્ર, પણ અહીંયા એટલું તો તમે વિચારી શકો ને, અમુક વસ્તુ તમારે બુદ્ધિથી ઉપયોગ કરવાની કે ઓર્ગેનાઇઝેશનમાં ઓ આવે અને એસોસિએશનમાં એ આવે, કઈ વાંધો નહીં. પણ નેક્સ્ટ તમે યાદ રાખજો બરાબર, કે જે રીતનું પૂછાતું હોય એ રીતનું લખજો, બરાબર. તો આ છે અટીરા, જે શું કરે છે અમદાવાદ ટેક્સટાઇલ્સ ઇન્ડસ્ટ્રીઝ બરાબર રિસર્ચ એસોસિએશન. ત્યાર પછી આપણે બધાને ખબર છે કે અમદાવાદ ટેક્સટાઇલ્સ રિસર્ચ એસોસિએશન જે છે એ અમદાવાદની અંદર કાપડ ઉદ્યોગ ક્ષેત્રે સંશોધન કાર્ય કરે છે. અને આ દરેક સંશોધન કાર્યની જો મિત્રો વાત કરવામાં આવે તો બધા જ સંશોધન જે છે એ તમને આની અંદર જોવા મળે, બરાબર. હવે આ કપડા હોય ને આપણે, જેટલા પણ કાપડ ઉદ્યોગ જે છે ને એ કાપડ ઉદ્યોગ બધું જ સફેદ હોય, વ્હાઇટ હોય. હવે એને કલર કરવા માટે શેનો ઉપયોગ થાય? આપણે કીધું ને પિંક ને પર્પલ ને રેડ ને બરાબર, એવા અલગ અલગ આપણે બોલતા હોય તો એ અલગ અલગ વસ્તુ માટે આપણે શેનો ઉપયોગ કરવામાં આવે મિત્રો? ચાલો ઝડપથી ઝડપથી આન્સર આપો મિત્રો. એક કેમિકલ, બીજું કોઈ? કિંજલબા, એનીવન જો આવડ્યું પ્લીઝ આન્સર દો, તો કંઈક તમને ખબર પડશે અને તમારે ખોટા મગજમાંથી નીકળી જશે, બરાબર. ઘડી યાદ રાખજો, આપણે જે ઘડી કરીએ છીએ ને એ ઘડી આ કલર કરવામાં મદદરૂપ થાય છે, યાદ રાખજો બરાબર. તો ઘડી માટેનું કયું આંદોલન થયું હતું? ચાલો કોમેન્ટ બોક્સમાં લખો ઝડપથી. ઘડી માટેનું આંદોલન કયું હતું?
Hello, anyone? Ding, ding, अरे ding, चंपारण. ओके, तो चंपारण सत्याग्रह. तो मित्रों, तो चंपारण सत्याग्रह जो थियो तो ये घड़ी ना वावेतर माटे थियो. तो मित्रों याद रखजो, गांधीजी ए कई जगह रहीने आंदोलन ने आगेवानी लीधी थी, कई जगह रोकाणा था. चलो जवाब लखो कमेंट बॉक्स में झड़पथी. गांधीजी कई जगह रोकाणा था, पूछाय तमने आ बधुं. गांधीजी कया गामे रोकाईने आंदोलन जे छे चलाव्युं हतुं? કઈ વાંધો નહીં, યાદ રાખજો. મોતીહારી ગામ કયું આવશે? મોતીહારી ગામ, બરાબર. મોતીહારી ગામમાં ગાંધીજી રોકાણા અને અહીંયાથી આંદોલન ચલાવ્યું હતું. અને ત્રીજા ભાગના જમીનમાં ફરજિયાત ઘડીનું વાવેતર કરવા માટેનું જોર નાખવામાં આવ્યું હતું. ઘડીના વાવેતરથી જમીનની ફળદ્રુપતા ઘવાઈ જાય છે અને એની ફળદ્રુપતા ગુમાવી બેસે છે. એના કારણે અહીંયાના લોકોએ એનો વિરોધ કર્યો હતો, બરાબર. બિહારમાં મોતિહારી, યસ, વેરી ગુડ, ખૂબ સરસ. અત્યાર લગી ક્યાં હતા ધવલભાઈ? હે, તો ચંપારણ સત્યાગ્રહ છે એમાં ગાંધીજી છે મોતિહારી ગામે રહી અને શું કર્યું હતું? તો કે આપણને ખબર છે એમ કે એની અંદર જે છે એ ખાસ દરેક વ્યક્તિ જે છે એમાં આપણને જોવા મળતા હોય છે, બરાબર. એમાં આંદોલનમાં જોડાણા હતા. અને ગાંધીજીનો પ્રથમ ખેડૂત સત્યાગ્રહ, ગાંધીજીનો ભારતનો પ્રથમ સત્યાગ્રહ તો આવશે ચંપારણ સત્યાગ્રહ. પણ ભારતનો, પણ ગાંધીજીનો ગુજરાતનો પ્રથમ ખેડૂત સત્યાગ્રહ પૂછાય તો એની અંદર ખેડા જિલ્લામાં જે ખેડા આંદોલન, બરાબર, આપણે ખેડા સત્યાગ્રહ થયો હતો એ આની અંદર પૂછાઈ જાય, જે યાદ રાખવાનું છે તમારે, બરાબર. તો આમ આ દરેક વસ્તુ જે છે આપણને જોવા મળતી હોય છે. બક થઈ જાય. હજી થઈ છે બગ? યસ, ખેડા બગ થઈ છે હવે. ઓકે, તો પાછા પોઈન્ટમાં આવી જઈએ. તો આમ જે ઘડી જે છે એ આપણે આ સફેદ માંથી જે કોઈ પણ કલર કરવો હોય એની અંદર ઉપયોગી થઈ જાય મિત્રો. અને એના આધારે તમે આગળ વધી શકો છો, તમે દરેક કામ કરી શકો છો, બરાબર. તો જે કાપડ ઉદ્યોગ જે છે એમાં ખાસ કરીને યાદ રાખવાનું છે કે સફેદ જે કલર હોય છે કાપડ ઉદ્યોગની અંદર, અને એની અંદર આપણે કીધું એમ કે એમાંથી તમારે કલર રંગીન કપડાં કરવા હોય તો એના માટે તમારે કમ્પલસરી શું હોય છે? તો કે આપણે કીધું એમ કે તમારે આ ધ્યાન રાખવાનું હોય છે, યાદ રાખવાનું હોય છે, અને એના આધારે તમે બધું જ કામ વ્યવસ્થિત કરી શકો છો મિત્રો, બરાબર. ત્યાર પછી જો મિત્રો વાત કરવામાં આવે તો આ ઘડી ઉદ્યોગ જે છે એ ઘડી ખાસ યાદ રાખવાની છે. આવી ગયું, ઓકે. તો ઘડી જે છે એ હંમેશા ક્ષારીય જમીનમાં વધારે લેવાય, કારણ કે તમને ખબર છે એમ કે જમીનની ફળદ્રુપતા જે છે ઓછી કરી દે છે, એટલા માટે. એટલે સુતરાઉ કાપડ જે છે ખાસ ધ્યાન રાખવાનું છે કે ભારતમાં સૌથી વધુ લોકો કયા ક્ષેત્રે રોજગારી પ્રાપ્ત કરે છે? તો સુતરાઉ કાપડ ક્ષેત્રે આજની તારીખમાં લોકોની રોજગારી કેવી જોવા મળે છે? વધુ જોવા મળે છે. સૌથી વધુ શું યાદ રાખવાનું? સૌથી વધુ રોજગારી, સૌથી વધુ રોજગારી જે છે એ કયા ક્ષેત્રે છે? તો કે કાપડ ઉદ્યોગ ક્ષેત્ર છે, એવું યાદ રાખજો. ભારતમાં સૌથી વધુ, મિત્રો યાદ રાખજો, ભારતમાં સૌથી વધુ જે રોજગારી છે એ ક્યાં જોવા મળે છે? તો કાપડ ઉદ્યોગ ક્ષેત્રે જોવા મળે છે. તો પેલો આઈ થિંક બધાને સમજાઈ ગયો હશે કે સુતરાઉ કાપડ શું છે, બરાબર. ત્યાર પછી લઈએ આપણે ગરમ કાપડ. જેમ કે આપણે બધાને ખબર છે કે શિયાળાની અંદર
કાપડનો આપણે ઉપયોગ કરતા હોય એની જો વાત કરવામાં આવે તો આપણને ખબર છે એમ કે શિયાળાની અંદર જે કાપડનો ઉપયોગ થાય એને કહેવામાં આવે છે શું મિત્રો? શિયાળામાં જેનો ઉપયોગ થાય એને ગરમ કાપડ કહેવામાં આવે. આ ગરમ કાપડની મિલ જે છે એ મિત્રો ગુજરાતની અંદર વડોદરામાં આવેલી છે અને જામનગર ખાતે આવેલી છે મિત્રો. વડોદરા અને જામનગર બંનેમાં જે છે આ મિલ આવેલી છે, જે તમને મારા ખ્યાલથી ખ્યાલ હશે, ન હોય તો તમને ખ્યાલ આવી ગયો હોય બરાબર કે અહીંયા શું થાય છે. તો કે આ બે મિલની અંદર જે છે એ તમને શું જોવા મળે? તો કે ગરમ કાપડ જોવા મળે. કેવું કાપડ મળે છે? ગરમ કાપડ જે છે એ તમને આની અંદર જોવા મળતું હોય છે. તો આમ જો મિત્રો વાત કરવામાં આવે તો આપણને ખબર છે રીતે કે જે કઈ પણ કાપડ આની અંદર આપણે જે છે કે શિયાળા દરમિયાન જેનો ઉપયોગ આપણે વધુ કરતા હોય તો આ પ્રકારનો જે ઉદ્યોગ છે એ ગરમ કાપડ જે છે એને આપણે જોવા મળે. બીજી ભાષામાં કેવું હોય તો ઊની કાપડ પણ તમે કહી શકો, ઊની કાપડ પણ તમે કહી શકો. કપડું હોય ને એકદમ જાડું હોય એટલે જાડા કપડાનો ઉપયોગ તમે કરો તો ખાસ કરીને તમે જોયું હશે કોટ સફારી આ પ્રકારના કપડા આપણે જે બનાવતા હોય તો એનું કાપડ જે હોય એ કેવું હોય? જાડું જોવા મળે તમને. અને એ જાડા કાપડ જે છે એના અંદરની જે છે આપણે કહીએ ને હૂંફ આવતી હોય એટલે એને ગરમ કાપડ કહેવાય. શિયાળાની અંદર આનો ઉપયોગ આપણે વધારે કરતા હોય છીએ અને વધુ ને વધુ સારી રીતે કઈ રીતે કામ કરી શકીએ આપણે આની અંદર જોવા મળતું હોય છે. તો આમાં ગરમ કાપડ જે છે મિત્રો એ તમને આની અંદર મહત્વનું સ્થાન ધરાવતું જોવા મળતું હોય છે. આમ ગરમ કાપડને ધ્યાનમાં રાખીને તમે આગળ વધુ ને વધુ સારી રીતે કામ જે છે એ કરી શકો છો. અને એટલા માટે તમે આ બધી વસ્તુ તમને જોવા મળે છે જે ખાસ તમારે યાદ રાખવાની છે. આમ દરેક વસ્તુ પાછળનું, દરેક કાર્ય પાછળનું કોઈ મુખ્ય કોઈ કારણ હોય અથવા તો મુખ્ય કોઈ વસ્તુ હોય તો એની પાછળની જે વાત કરવામાં આવે મિત્રો તો એ આપણે કીધું એમ શું છે? તો કે ગરમ કાપડ ઉદ્યોગ છે. એટલે ગરમ કાપડ ઉદ્યોગની અંદર જામનગર અને વડોદરાની અંદર જે ફેક્ટરીઝ આવેલી છે, જે મિલો આવેલી છે એના દ્વારા ગરમ કાપડનું ઉત્પાદન છે ત્યાં કરવામાં આવે છે. ત્યાર પછીની જો વાત કરવામાં આવે મિત્રો તો એના પછી જોઈએ આપણે તો હાથશાળ બરાબર. એટલે આપણે બધાને ખબર છે જેને આપણે આપણી ભાષામાં બોલતા હોય છે ભરતકામ. ભરતકામ જે છે પાછું એની અંદર પર્ટિક્યુલર કેટલા બધા પ્રકાર પડે? યસ વગેરા વગેરા બધા રૂ જય માતાજી. યસ સૌથી વધુ વિશ્વ લેવલે જાવ તો ઓસ્ટ્રેલિયામાં ઊન વધારે થાય સાચી વાત છે, પણ એટલું બધું ડીપમાં મિત્રો તમને સુપર ક્લાસ લેવલમાં ના પૂછાય. એટલું ડીપમાં તમારે આ જગ્યાએ જવું નહીં. આપણે મેઇન મેઇન વસ્તુ તમને સમજાવું. પર્ટિક્યુલર ઊની કાપડમાં મેં તમને બે જ વસ્તુ આપી શું કે વડોદરા જામનગરમાં સૌથી વધુ ઊની કાપડ થાય, બીજી બધી વસ્તુ ભૂલી જાઓ. ઠીક છે, બીજી કોઈ વસ્તુ એમાં તમારે યાદ જ નહીં રાખવાની. પછી હાથશાળ, હવે આપણે બધાને ખબર છે કે તમે સાંભળ્યું હશે એમ્બ્રોઇડરી કહેવાતી હોય. હા એમ્બ્રોઇડરી છે એ હાથશાળી થાય અને એના પછીનો મુદ્દો જે છે ને યાંત્રિક શાળી એ થાય બરાબર. એટલે હાથશાળ ની અંદર શું હોય તો કે આપણે હાથેથી જે ખાટલા ભરત છે, આભલા ભરત છે, એમ્બ્રોઇડરી જેને આપણે કહેતા હોય જેને ભરત ગૂંથણ કહેવાય, ભરતકામ, તો એ ભરતકામ એની અંદર કરવામાં આવતું હોય. પછી એની અંદર એ બધા પ્રકાર પડે. ભરતકામ હોય ને એની અંદર તમે જો તમારી જેટલા બહેનો જોડાયેલા હોય બરાબર તેને ક્લાસ એને ખ્યાલ હશે. યસ જેઆરસી ક્લાસીસ હેલો પધારો, તો એને ખ્યાલ હશે કે આની અંદર તમે જોવો તો તમને આઈડિયા આવે, તમે સમજી શકો, તમે વિચારી શકો, તમે જોઈ શકો, જાણી શકો અને પછી કામ કરી શકો. કઈ રીતે કામ થાય? તો કે આપણે કીધું એમ કે તમે બધી જ વસ્તુ જે છે એની અંદર વ્યવસ્થિત કામ કરશો તો 100% તમે ડેવલપમેન્ટ લાવી શકશો. કે ભરતકામ જે છે જેને એમ્બ્રોઇડરી કહેતા હોય છે, કે એમ્બ્રોઇડરી વર્ક્સ જે છે, જરી ઉદ્યોગ છે કે એવા કોઈ પણ વસ્તુનું તમે ઉદાહરણ લઈ શકો તો એની અંદર જે છે એ આપણે ખાસ આની અંદર જોવા મળતા હોય છે બરાબર. હવે યાંત્રિક શાળ જે છે આપણે કીધું એમ અને હાથશાળ જે છે એ આપણને આમાં જોવા મળતું હોય છે. એને ધ્યાનમાં રાખીને તમે કામ કરો તો આપણે બધાને ખબર છે શું થાય, તો કે બહુ બેસ્ટ કામ થતું તમને જોવા મળે છે. હા ટીકા ચોટાડી દે બરાબર છે. એને આભલા ભરત કહેવાય, કાચના જે ઓલા હોય ને એ બધું હોય એને આભલા ભરત કહેવાય. પછી આપણે કીધું એમ કે જરીકામ છે, જરદોશી કામ છે બરાબર, આવું ભૂંગળી જેવું આવે, ભૂંગળી હોય નાનકડી આવડી એવડી એને જરદોશી વર્ક કહેવાય બરાબર. એમાંથી દોરો કાઢી અને પછી જે છે એને ભરત કરવામાં આવતું હોય છે. આમ અલગ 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 પ્રકારે તમે જુઓ તો એવા ઘણા બધી વસ્તુ જે છે એ આપણને આમાં જોવા મળતી હોય છે મિત્રો. અને આમ આ દરેક વસ્તુ પાછળનું જો કોઈ કાર્ય હોય તો એ મુખ્ય આપણને આમાં જોવા મળે છે.
મિત્રાને ઉત્સાહ જ કહેવાય, અમે રાડું ન પાડવાની હોય ભાઈ. હ અનકોન્શિયસ મિસ્ટર માં રાડો પાડી પાડી ન બોલવાનું હોય, કદાચ તમારો વોલ્યુમ ઓછો હશે, જોઈ લેજો બરાબર. અને ઉત્સાહ જોઈ, અમારે હાથ સાડ ની અંદર કઈ ભરતગૂંથણ કઈ આમ ડિસ્કો કરી ન કરવાનું હોય બરાબર. તો જે ભણવા આવી છે ભણો, અને જે કામ કરવાનું એ કરો. ઓકે, ત્યાર પછી પાછા પોઈન્ટ માં જઈએ તો હાથસાળ ની અંદર શું છે, તો ખાસ કરીને આપણે કહીએ છીએ એમ કે ખાટલા ભરત હોય, ખાટલા ની અંદર જે પાથરી એની અંદર ભરતગૂંથણ કરવામાં આવતું હોય, પછી એમ્બ્રોઇડરી વર્ક કરવામાં આવતું હોય, પછી હાથને ધ્યાનમાં રાખીને આપણે બધા હાથથી જેટલું કામ થાય ને એ બધી વસ્તુ હાથસાળમાં આવે. પછી સિલાઈ છે કે કોઈ પણ વસ્તુ એને લગતી આવતી હોય એ બધી વસ્તુ હાથસાળમાં આવે નથી બરાબર. હાથસાળ એટલે શું આપણી ભાષામાં, તો કે હાથેથી જે શું કરવાનું છે, તો કે આપણને ખબર છે એમ કે જે વર્ક કરવાનું હોય, જે કામ કરવાનું હોય, બધાને હાથસાળ કહેવાય. ખાટલા ભરતકામ તમે જોવો, પછી ઊની જે છે એ તમે સ્વેટર ને એવું બધું બનાવતા હોય તમે જોયું હોય, તો આ બધી જ વસ્તુ તમને એની અંદર કામ કરવામાં આવતી હોય, જેને હાથસાળ કહેવામાં આવે છે. જે મિત્રો ખાસ તમારે યાદ રાખવાનું છે, જે તમને પરીક્ષામાં પૂછાઈ જતું હોય છે કે હાથસાળ, ખાસ કરીને જીપીએસસી લેવલની જે છે, તો એને એમ બોલે મિત્ર કે સર થોડુંક સ્લો બોલો, ફટાફટ બોલો છો તો થોડુંક નથી સમજાતું. એને ઉત્સાહથી બોલે એવું ન કહેવાય, ઉત્સાહથી કોને જે માઇક આંગલાને જેમ બોલતા હોય ને એને એવું કેવું પડે, ઉત્સાહથી બોલો બરાબર. હા એમ તમે યોગ્ય વાત કરો તો યોગ્ય હશે, તો આપણે એનો 100% અમલ કરશું. તો થોડુંક સ્લો બોલું છું ચાલો બરાબર, સ્પીડ ઓછી કરું છું. બોલવાની સ્પીડ છે એમાં આપણે ફેર કરીએ છીએ, અવાજ કે કોઈ પણ વસ્તુમાં ફેર નથી કરતા, જેથી જે કોઈ પણ વ્યક્તિને ન સમજાતો હોય વ્યવસ્થિત સમજી શકે. કે હાથસાળનું ઉદાહરણ લ્યો તમે, તો ભરતકામ એની અંદર જે છે મહત્વનું કામ કહી શકે, જે હાથેથી જે એમ્બ્રોઇડરી વર્ક કરવાનું હોય છે, જે ભરતકામ કરવાનું હોય છે, એ બધી જ વસ્તુ જે છે એનું મુખ્ય કારણ આ એક છે કે હાથેથી જે તમે ભરતકામ કરશો પછી એની અંદર ઘણું બધું આવશે. આપણે બધાને ખબર છે કે હાથતાળનું ઉદાહરણ તમે લ્યો તો એની અંદર ઘણી બધી વસ્તુ તમે સારામાં સારી આપી શકો, ઘણી બધી વસ્તુ. યસ કિરણભાઈ, જય માતાજી, પધારો. તો આમ તમે અલગ અલગ પ્રકારની જેટલી પણ વસ્તુ જે છે એમાં મોસ્ટ ઓફ પહેલાના સમયમાં તો બધું આ જ હતું ને મિત્રો, હાથતાળ જ હતું. હવે આ બધું આપણી પાસે મશીનરી ને એવું સ્વચ્છ થઈ છે, એના કારણે તમે જે આ પ્રકારની માહિતી એમાં જોઈ શકો છો. બાકી મેઇન અને મુખ્ય વસ્તુ જો કોઈ હોય તો એ હાથસાળ આપણને જોવા મળતું હોય છે, અને હાથસાળને ધ્યાનમાં રાખશો તમે તો એ હાથસાળ મુજબ જે છે એ પહેલાના સમયની અંદર આજની તારીખમાં અમુક વસ્તુ જે છે એ હાથસાળ તમે જોવો એટલું તમને ભલે યંત્રની અંદર તમને પરફેક્ટ મળે, પણ જેટલું હાથસાળની અંદર જેટલું થાય એટલું તમને આની અંદર જોવા મળતું નથી. એક છે યંત્ર, જે યાંત્રિક સાળ જે છે એની અંદર શું આવે, તો કે ઝડપ આવે. જેમ કે તમે હાથેથી કોઈ પણ કામ કરશો બરાબર, તો આની અંદર શું આવે, તો કે આપણી પાસે તમને ઝડપ આવે. હાથેથી કામ કરશો તમે એ હાથસાળ જે છે એના કરતા આમાં થોડીક ઝડપ થશે. હવે તમે સમજી શકો છો કે મશીન આવતા ઝડપથી કામ થાય, હાથસાળમાં મોડું થાય બરાબર, પણ હાથસાળથી જેટલું કામ થાય, જેટલું પરફેક્ટ ને બધું આપણી પાસે કઈ એમાંથી યંત્રથી થાય છે. પણ ઓલી જે વસ્તુ, અમુક વ્યક્તિ એવા હોય ભાઈ અમને હાથસાળનો જ શોખ છે, અમુક વ્યક્તિ અમુક ગ્રાહક એવા હોય ભાઈ અમને હાથેથી જે ભરતગૂંથણ કરેલું છે અથવા જેટલી પણ વસ્તુ આપણે આમાં કરેલી છે એ તમને આમ તમે અમને ઈ દો ભાઈ, એમાં અમને મજા આવે, અમે આમાં મજા નથી આવે, એટલે એવા પણ વ્યક્તિ તમને જોવા મળે. તો હાથસાળ અને યાંત્રિક સાળ બધાને ક્લિયર મિત્રો? હાથસાળની અંદર શું થાય, તો કે હાથેથી જે આપણી ભાષામાં ભરતગૂંથણ કરવામાં આવે છે એની વાત કરેલી છે, જ્યારે યાંત્રિક સાળ છે એની અંદર યંત્ર જે છે એની મદદથી જે ભરતગૂંથણ કરવામાં આવે છે એને યાંત્રિક સાળ કહેવામાં આવે છે. અત્યારે મોસ્ટ ઓફ જગ્યાએ યાંત્રિક સાળ છે એ તમને જોવા મળે છે, પરંતુ હજી આપણા જે બહેનો અને ખાસ કરીને અલગ અલગ હોય, જેમ કે આપણે બધાને ખબર છે કે સુરત જિલ્લાની અંદર કઈ જ્ઞાતિ છે જે ભરતગૂંથણ માટે કામ પ્રખ્યાત છે, ચાલો કોમેન્ટ બોક્સમાં જ લખો મને ઝડપથી. સુરતની અંદર કઈ જ્ઞાતિ છે, ચાલો ઝડપથી કોમેન્ટ બોક્સમાં આન્સર દો.
ધવલભાઈ સુરતમાં જરીકામ થાય બહુ સારું છે. જરીકામ આપણે જો આગળ છેલ્લો મુદ્દો તમે જોઈ શકો, જારી લીધું છે ને, જરી ઉદ્યોગ છે બરાબર. આ જરી ઉદ્યોગ છે તો એ તો આપણે આપણે ભણવાનું જ છે. એના માટે મિત્ર તમારે જોવું પડે એમાં કેટલા વ્યક્તિ છે, કેટલા કેનો લેખ ક્યાં હશે એ ખબર ન પડે. ટેક્સટાઇલ નહીં, ટેક્સટાઇલ નહીં. બીજું કોઈ આપણે વાત છે ને કરી, યાદ રાખો સુરતની અંદર ભરત ગૂંથણ માટે જે જ્ઞાતિ વખણાય છે, સુરતની અંદર ભરત ગૂંથણ માટેની એક જ્ઞાતિ છે એ યાદ રાખજો, રાણા જ્ઞાતિ યાદ રાખજો. શું આ રાણા જ્ઞાતિ જે યાદ રાખજો, પૂછાઈ જાય કે સુરતમાં કઈ જાતિના લોકો ભરત ગૂંથણ માટે પ્રખ્યાત છે, તો આ જીપીએસસી લેવલના સવાલ છે બધા, તમારે ખાસ યાદ રાખવાના છે. તો રાણા જ્ઞાતિ જે ભરત ગૂંથણ માટે અને ગિલીટ કામ એટલે કે ઓલું મોતી કારીગરીને મીણા કારીગરીને એવું બધું વસ્તુ હોય ને, હીરા યસ મીણા કારીગરી, તો એ તમને પૂછાઈ જાય બરાબર. તો સુરતની અંદર ભરત ગૂંથણ માટેનું પ્રખ્યાત કયું છે, તો કે રાણા જ્ઞાતિ છે. યાદ રાખજો કઈ જ્ઞાતિ છે, રાણા જ્ઞાતિ તમને આની અંદર જોવા મળે છે, જે તમારે ખાસ ધ્યાનમાં લેવાનું છે, ખાસ યાદ રાખવાનું છે. તો આમ આ દરેક વસ્તુ પાછળનું મુખ્ય કોઈ કારણ હોય તો આ આપણને જોવા મળતું હોય છે. તો ક્લિયર મિત્રો, આમ તમે દરેક વસ્તુ જે છે આની અંદર જોઈ શકો છો બરાબર. તો જેટલી પણ વસ્તુ છે એનું જે મુખ્ય કારણ કોઈ આપણને જોવા મળે મિત્રો, તો એ આપણને અહીં આપવામાં આવ્યું છે. યાદ રાખજો બરાબર કે સુરતની અંદર કોણ આવશે, રાણા જ્ઞાતિ. તો કચ્છની અંદર ભરત ગૂંથણ માટે, ચાલો કચ્છની અંદર ભરત ગૂંથણ માટે, ચાલો મને કયો ઓકે, થેન્ક યુ કિરણબા. ભુજોડી તો વિસ્તાર છે એવું નહીં, આપણે જ્ઞાતિની વાત કરી, કયા વિસ્તારમાં છે ને, કઈ જાતિના લોકો કહેવાય ને, એવો સવાલ પૂછાય. ભુજોડી છે અહીંયાથી તમને મળે બધું એમ. યસ કિંજલભાઈ વેરી ગુડ, જત જાતિના લોકો છે, જત જાતિના લોકો કેના છે, જત જાતિના લોકો છે. કયા વિસ્તારમાં જોવા મળે છે જત જાતિના લોકો, કયા વિસ્તારમાં જોવા મળે મિત્રો, કચ્છના કયા વિસ્તારમાં જત જાતિના લોકો જે છે એ ભરત ગૂંથણ માટે પ્રખ્યાત છે. ચાલો જે કોઈને ખબર હોય આન્સર આપો પ્લીઝ. એનીવન, આખો વિસ્તાર છે ઓકે. ચાલો હિન્ટ આપું કે અહીંયા છે ને એક ઊંચા પ્રકારનું હાઈટ વાળું ઘાસ થાય છે. ચાલો હવે કદાચ આવડી જાય તો, ત્યાં હાઈટ વાળું ઘાસ થાય છે, ત્યાં ઘાસ ક્યાં થાય છે, ચાલો મને કયો. એનીવન, નો આઈડિયા. બન્ની બ્રધર્સ યસ. તો કચ્છ જિલ્લાના બન્ની વિસ્તારમાં, કેમાં, કચ્છ જિલ્લાના બન્ની વિસ્તારની અંદર જત જાતિના લોકો છે એના દ્વારા આપણે કીધું એમ શું કરવામાં આવે છે, તો કે ભરત કામ કરવામાં આવે છે, ભરત ગૂંથણ કામ કરવામાં આવે છે, જે ખાસ યાદ રાખવાનું છે બરાબર. ત્યાર પછીનું જોઈએ તો ત્યાર પછી આપણે જે આની અંદર ઓલરેડી ગરમ કાપડ વિશેની વાત કરી ચુકી, કાજી છતાંય ઝડપથી તમને કરી દઉં કે જે જામનગર અને વડોદરા ક્યાં, કે જામનગર અને જે વડોદરા જે છે એ બંને જગ્યાએ ગરમ કાપડ ઉદ્યોગ જે છે
વિકાસ પામેલો છે જે તમને જોવા મળે છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. અને બન્ની વિસ્તાર, યસ વેરી ગુડ કિરણબા, યસ ધવલભાઈ, 4 થી 5 મીટર ઊંચું હોય, સાચી વાત છે. બરાબર, એ બહુ ઊંચું ઘાસ જોવા મળે છે. બન્ની પ્રદેશ છે, બન્ની વિસ્તાર છે, અને બન્ની અને ખાવડા જે આપણે બધાને ખબર છે, બન્ની અને ખાવડા વચ્ચેનો પ્રદેશ એટલે વાગડનું મેદાન કહેવાય. કચ્છની અંદર નાના રણ અને મોટા રણ વચ્ચે આવેલું છે એને પણ વાગડનું મેદાન કહેવાય છે. ખાસ તમારે ધ્યાન રાખવાનું છે મિત્રો, જે તમે સારી રીતે આમાં જોઈ શકો છો. બરાબર, ત્યાર પછીની જો મિત્રો વાત કરવામાં આવે ત્યાર પછી તમે જોઈ શકો એમ બધી જ વસ્તુ પરફેક્ટલી હોય એમ ગરમ કાપડ ઉદ્યોગ, આપણે કીધું એ ગરમ કાપડ ઉદ્યોગ જે છે જામનગર અને વડોદરા ખાતે તમને જોવા મળે છે. જામનગર અને વડોદરામાં જે તમે જોઈ શકો છો કે અહીંયા આપેલું છે. બરાબર, ગરમ કાપડ ઉદ્યોગ જે છે. ત્યાર પછી એક હોઝિયરી કાપડ આવે છે, એ અરુણોદય મિલ મોરબી ખાતે આવેલું છે. અને જે આર્ટ સિલ્ક નું કાપડ છે એ તમને પૂછાય છે, આર્ટ સિલ્ક, આર્ટ સિલ્ક જે છે એ આપણે આમાં જોવા મળે છે. હા, જે આ આપણી પાસે ઘાસ છે ને બંને વિસ્તારમાં, એમાંથી ભૂંગા બનાવવામાં આવે, સાચી વાત છે. અને આ ભૂંગાનો સમૂહ હોય ને જે, એ ભૂંગાના સમૂહને શું કહેવામાં આવે છે મિત્રો, તો કે વાંઢ કહેવામાં આવે. શું યાદ રાખવાનું છે, વાંઢ, ભૂંગાના સમૂહને શું કહેવાય, વાંઢ કહેવાય. ક્લિયર, ઓકે, પાછા આવી જાય આપણે તો આર્ટ સિલ્ક જે છે, આર્ટ સિલ્ક પહેલેથી આપણું એટલું વખણાય છે કે સિલ્ક ઉદ્યોગ એટલે કે સિલ્કી કાપડ માટે થઈને આજ વિશ્વના બધા દેશો આપણી અંદર આવ્યા હતા. જે આપણે બધાને ખબર છે કે વિશ્વના જેટલા પણ દેશો જે છે એ ખાસ કરીને આ જેટલી પણ વિદેશી પ્રજા ભારતમાં આવી એનું મુખ્ય જો કોઈ કારણ હોય મિત્રો તો એ આપણે ખબર છે એમ, જે યાદ રાખી શકાય એમ છે એમ. અને એ છે સૌથી વધારે આર્ટ સિલ્ક એટલે કે સિલ્કી કાપડ. આ સિલ્કી કાપડની અંદર જો મિત્રો વાત કરવામાં આવે તો આપણને ખબર છે એમ કે આ સિલ્ક ની અંદર તમે સારામાં સારું જો કોઈ વસ્તુ કરવા માંગતા હો, સારામાં સારી કોઈ જે આની અંદર જોવા માંગતા હો, તો એ આપણે ઢાંકાના મલમલનું કાપડ જે છે એ આપણને એની અંદર જોવા મળે. એક દિવસની પેટીમાં આખું સમય જે 5 મીટરની સાડી અને એક વીંટીમાંથી આખી પસાર થઈ જાય એટલું સરસ, આ મુઠ્ઠીમાં સમય જેવું કહે ને આપણી ભાષામાં, એવું કાપડ આપણે અહીંયા જોવા મળે છે જે આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર, એને કહેવાય આર્ટ સિલ્ક. અને આ આર્ટ સિલ્ક જે છે, બરાબર, આ ગરમ કાપડ ઉદ્યોગ તો આગળ ભણી ગયા આપણે, એ ગરમ કાપડ ઉદ્યોગની જગ્યાએ આર્ટ સિલ્ક જે છે તમારે ગણવાનું છે. તો આર્ટ સિલ્ક જે છે અહીંયા તમને જોવા મળે છે એમ કે જે ખૂબ જ મહત્વનું છે. વિશ્વના ઘણા બધા દેશો જે છે ભારતમાં આગમન થયું એનું મુખ્ય કારણ જ એક હતું જે છે આર્ટ સિલ્ક. અને આ આર્ટ સિલ્કની જો મિત્રો વાત કરવામાં આવે તો એના માટે આપણે બધાને ખબર છે એમ કે આ જેટલી પણ વસ્તુ જે છે આપણે અહીંયા જોવા મળતી હોય છે જે આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. તો આમ જેટલું પણ આર્ટ સિલ્ક છે, જેટલી પણ વસ્તુ છે, જેટલું પણ કાર્ય છે એ આપણને ખૂબ જ સારી રીતે અને ખૂબ જ વધુ સારી રીતે પૂછાઈ જઈએ આપણા માટે ધ્યાનમાં રાખવાનું છે. ત્યાર પછીની જો વાત કરવામાં આવે તો ત્યાર પછી જે છે એની જો વાત કરીએ આપણે તો આપણને ખબર છે એમ શું થશે, તો કે એની અંદરની જો વાત કરીએ આપણે તો ઝરી ઉદ્યોગ શું છે, આ ઝરી ઉદ્યોગ જે છે એ તમને કામ આવે. કારણ કે ઝરી ઉદ્યોગ છે એના માટે આપણે બધાને ખબર છે કે એકમાત્ર આપણું આવશે સુરત. બરાબર, સુરત ની અંદર ઝરી ઉદ્યોગ મોટા પાયે વિકાસ પામ્યો છે મિત્રો. આ ઝરી ઉદ્યોગ જે છે એમ એમાં ખાસ ધ્યાન રાખજો કેટલા પ્રકારની, 51 પ્રકારની ઝરી થાય, કેટલા પ્રકારની, 51 પ્રકારની ઝરી થતી હોય છે જે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને 51 પ્રકારની આ ઝરી જે છે એની જો વાત કરવામાં આવે તો આપણને બધાને ખબર છે એમ કે 51 પ્રકારની ઝરી એ અલગ અલગ પ્રકારની હોય, એમાં પ્લાસ્ટિક સહિતની આવી છે. આપણે માતાજીની ચૂંદડી તમે જોઈ હોય આ રીતની હોય, તો અલગ અલગ ઘણા બધા તમને જોવા મળતા હોય છે. આ પ્રકારના અલગ અલગ ઝરીઓ જે હોય તે પ્લાસ્ટિક ઝરી હોય છે જે આપણે ચૂંદડીની અંદર લગાવવામાં આવતી હોય છે.
જે તમને કદાચ જોયું હશે તમને ખ્યાલ હશે બરાબર. સૌથી વધુ નિકાસ આપણે ક્યાં કરીએ છીએ મિત્રો? ભારતમાંથી સૌથી વધુ નિકાસ ક્યાં થાય છે? તો જે જરી ઉદ્યોગ છે મિત્રો, આ જરી જે છે એનો નિકાસ થાય છે જર્મની. આપણે સૌથી વધુ અલગ અલગ દેશમાં બધે મોકલીએ છીએ, પણ સૌથી વધુ કોઈ નિકાસ કરતા હોય તો એ આપણે બધાને ખબર છે કે જર્મનીની અંદર કરીએ છીએ. ઉધના જે છે એ આનો પ્લાસ્ટિક જરીનું ઉત્પાદન થાય છે. આપણે સુરત નજીક જ ઉધના આવ્યું છે, જેમાં પ્લાસ્ટિક જરી જે છે આપણે એ સૌથી વધુ તમને અહીંયા મિત્રો જોવા મળે છે. જે ખાસ યાદ રાખવાનું છે કે જરી ઉદ્યોગ જે છે એમાં કુલ કેટલા પ્રકારની જરી? તો કે 51 પ્રકારની જરી તમને જોવા મળે છે. અને જરી ઉદ્યોગ ગુજરાતમાં સૌથી વધુ ક્યાં વિકાસ પામ્યો છે? તો જરી ઉદ્યોગ જે છે મિત્રો એ સૌથી વધુ આપણે કીધું એમ ક્યાં? તો કે સુરતની અંદર વિકાસ પામ્યો છે. 51 પ્રકારની જરી તમને જોવા મળે છે અને એની અંદરની પ્લાસ્ટિક જરી છે એ ઉધના ખાતે બને છે. જરી ઘણી બધી હોય છે, આપણે રંગોળીની અંદર નાખતા હોય પ્રકારની જરી જોવા મળે. પછી ઘણા લોકો જે છે એ કોઈ નાટકની અંદર કે કોઈ પણ જગ્યાએ ભાગ ભજવતા ત્યારે અહીંયા મોઢા ઉપર ને અહીંયા બધે જરી લગાવવામાં આવતી હોય છે. ત્યાર પછી કપડાની અંદર જરી હોય છે, બરાબર. આમ અલગ અલગ પ્રકારની આ બધી વસ્તુ આપણને જોવા મળતી હોય મિત્રો. ત્યાર પછી આગળ વધીએ આપણે તો ખાંડ ઉદ્યોગ, બરાબર. આજે આપણે બધાને ખબર છે કે શેરડીમાંથી આપણે શેરડી ભણી ગયા, યાદ છે? 13મો સ્થાન આવે ગુજરાતનું, ભારતનું, ભારતમાં ગુજરાતનું સ્થાન કેટલા મુજબ 13મું અને વિશ્વમાં આપણું સ્થાન સારું છે, બરાબર. તો આમ શેરડી ઉદ્યોગ જે છે એ આપણને પૂછાઈ જાય કે શેરડી ઉદ્યોગની અંદર તમે જુઓ, આપણે બધાને ખબર સૌથી વધુ ઉત્તર પ્રદેશમાં આવે છે. ભારતની કુલ શેરડીના 50% ઉત્પાદન ખાલી યુપી કરે છે, ઉત્તર પ્રદેશ કરે છે. તો આમ તમે આની અંદર જોઈ શકો છો કે આ જેટલી પણ વસ્તુ તમને આપી છે કે શેરડી ઉદ્યોગ જે છે એ આપણને આમાં જોવા મળતો હોય. તો આમાં દરેક વસ્તુ પાછળની કોઈ પણ વસ્તુ તમે જુઓ, દરેક વસ્તુ પાછળનું કોઈ પણ કાર્ય તમે જુઓ તો એની અંદરની મુખ્ય કોઈ વિશેષતા હોય, મુખ્ય કોઈ વસ્તુ હોય એ તમને આની અંદર જોવા મળતી હોય છે. આમ આ શેરડી જે છે એ તમે આની અંદર જોઈ શકો છો. અને આ શેરડીની વાત કરવામાં આવે મિત્રો, તો એ શેરડીની અંદર આપણે ખાસ કરીને જે વસ્તુ આપણે આપવામાં આવતી હોય એની આની અંદર વાત કરવાની હોય છે. હવે આ ખાંડ જે છે એ શેરડીમાંથી બને છે. એક ખાંડ ખાંડસરી અને ગોર, બરાબર. શું બને છે? તો કે ખાંડ, ખાંડસરી અને ગોળ, બરાબર. તો આ ત્રણ પ્રકારનું જે છે આપણે આની અંદર જોવા મળે છે. 100 સેમી વરસાદ, યસ, હા, વેરી ગુડ, ભણી ગયા છીએ આપણે, યાદ હોય તો, બરાબર છે. ખૂબ સરસ ધવલભાઈ, ગણદેવી નો ગોળ, વેરી ગુડ. ગણદેવી, બારડોલી એવી બધી વસ્તુ આવે, ખૂબ સરસ, ખૂબ સરસ. તો એની અંદર મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં સૌ પ્રથમ ખાંડનું કારખાનું 1856માં, યાદ રાખજો, ત્યારે 1856માં સૌથી પહેલું ખાંડનું કારખાનું જો કોઈ સ્થાપનું હોય તો એ યાદ રાખજો, સહકારી ધોરણ ક્ષેત્રે જે છે 56-57 એવું બી કહી શકો તમે. 56-57 કેવું હોય તો 56-57 બી તમે કહી શકો. અને એની અંદર આપણે કીધું એમ કે જે કારખાનું જે છે એ આવેલું છે અને એની અંદર ખાસ તમે ઉદાહરણ લ્યો તો આપણને બધાને ખબર છે એમ કે 1856 જે છે એની અંદર જે 56-57માં પહેલું કારખાનું સ્થાપવામાં આવ્યું, જે ખાસ ધ્યાન રાખવાનું છે, સહકારી ધોરણે સ્થાપવામાં આવેલું હતું, બરાબર. કારણ કે પહેલાના સમયમાં શું હતું, બધું સહકારી ધોરણે થતું હતું, કે સરકાર અને પ્રાઇવેટ લોકોના સહભાગથી બારડોલી ખાતે, યસ, વેરી ગુડ, વેરી ગુડ. ક્યાં? તો કે બારડોલી ખાતે, બરાબર. સૌથી પહેલું ક્યાં છે? તો કે બારડોલી ખાતે જે છે આની સ્થાપના કરવામાં આવી હતી, જે ખાસ તમારે યાદ રાખવાનું છે. અને સૌથી મોટું સહકારી ક્ષેત્રનું કારખાનું એશિયાનું જે છે આ કારખાનું તમે કહી શકશો, એવડું મોટું કારખાનું સ્થાપવામાં આવ્યું હતું. ગુજરાતનું જે છે ખાંડના ઉત્પાદનમાં જોવો તો 6ઠું સ્થાન આવે છે. કેટલામાં? ગુજરાતનું જે સ્થાન છે મિત્રો એ ખાંડમાં, ભારતમાં ખાંડ ઉત્પાદનની દ્રષ્ટિએ ગુજરાતનું સ્થાન છે મિત્રો એ 6ઠું છે. અને ખાસ યાદ રાખવાનું છે કે આપણે એવરેજ જે ખાંડ વાપરતા હોય છે તો એને ધ્યાનમાં રાખીને જો તમે આગળ વધીએ આપણે તો આપણને ખ્યાલ આવે કે આની અંદરની જેટલી પણ વસ્તુ જે છે આની અંદર આપણને જોવા મળતી હોય તો એ પ્રકારની જેટલી વસ્તુનું તમે ઉદાહરણ લ્યો તો એની અંદર તમને આ બધી વસ્તુ જે છે એ સારી રીતે જોવા મળે. હવે જો આનું તમે ઉદાહરણ લ્યો તો દરેક વ્યક્તિ દીઠ તમે જુઓ તો તમને ખ્યાલ આવે કે દરેક વ્યક્તિ દીઠ કેટલી ખાંડ જોઈ છે. તો એવરેજ વ્યક્તિ દીઠ આપણે જે છે મિત્રો યાદ રાખજો
16 કિલો માથા દીઠ બરાબર 16 કિલો ખાંડ જે છે એ આપણે જોવા મળે છે એવરેજ 16 કિલો 16 કેજી જે છે એ તમને આની અંદર જોવા મળતું હોય છે આ ઉપરાંત તો કે આપણે બધાને ખબર છે નવસારી વલસાડ રાજકોટ અમરેલી ગીર સોમનાથ આ બધા વિસ્તાર જેટલા પણ છે એ બધી જગ્યાએ તમને વધુ ને વધુ સારી રીતે આપણે કીધું એમ શું થાય છે તો કે ખાંડ ઉદ્યોગ જે છે વિકાસ પામેલો તમને જોવા મળતો હોય છે બરાબર ત્યાર પછીની તમે વાત કરો તો તમને પૂછાઈ જાય કે મોલેસ્ટિસનું પ્રમાણ આમાં જે છે એ શું હોય છે તો કે આમાં સુગર કેન વેક્સ બને છે જે લેડીઝો અને જેન્ટ્સો બધા વેક્સ કરતા હોય શરીરની અંદર જે આપણી વાત કહે ને કે વાળ જે છે એ કાઢવા માટેનું વેક્સ આવતું હોય એ પણ આની અંદરથી બનતું હોય છે મિત્રો અને ખાસ આપણે કીધું એમ કે ખાંડસરી જે છે એ આડ પેદાશ રૂપે સુગર કેન વેક્સ નો ઉત્પાદન કરે ખાંડમાંથી ખાંડસરી બનાવો ને ત્યારે એમાંથી જે ચીકણો પદાર્થ નીકળે છે એમાંથી વેક્સ બનાવવામાં આવે છે અને એ વેક્સ ને ગરમ કરીને આમાં આપણે જે હાથની અંદર લગાવીને પછી આમ પટ્ટા ને એવું ખેંચતા હોય છે જે આપણને જોવા મળે તો એ વેક્સ પણ આની અંદરથી બનાવવામાં આવતો હોય છે મિત્રો ત્યાર પછી આની અંદર શું હોય છે તો કે મેલોસિસ નું પ્રમાણ 4-5% હોય છે નું મેલોસિસ આ મેલોસિસ નું પ્રમાણ આની અંદર હોય ને એના કારણે મેલોસિસ માં શું હોય છે મિત્રો તો કે મેલોસિસ જે છે એમાંથી આલ્કોહોલ બનતો હોય છે શું બને છે આલ્કોહોલ દેશી ભાષામાં કહીએ તો દારૂ બરાબર કે આલ્કોહોલ જે છે મેલોસિસ માંથી બને છે અને એટલા માટે તમે સાંભળ્યું હશે કે જે આપણે દેશી દારૂ જે છે એ શેમાંથી બનતો હોય છે તો કે ગોળ માંથી બનતો હોય છે બરાબર ગોળ માંથી બને દેશી દારૂ ને એમાંથી જે મોલેસિસ નું પ્રમાણ હોય છે એના કારણે એમાં શું જોવા મળે છે તો કે આલ્કોહોલ નું પ્રમાણ આપણને જોવા મળતું હોય છે હા બરાબર છે દેશી દારૂ બને હો હાચો ધવલભાઈ તો આ આપણે બધાને ખબર છે કે આડપેદાશ રૂપે ખાતર તરીકે ઉપયોગી એવું પ્રેસમડ પણ આમાંથી મળે છે પ્રેસમડ કહેવાય બરાબર જે છોતરા છોતરા બધે વધે છે લે કામ કર્યા પછી એ પ્રેસમડ કહેવાય એને તમે જમીનમાં નાખો એ ખાતર તરીકેનો કામ આની અંદર કરતા તમને જોવા મળે હજી આ છોતરા જેટલા વધે ને છોતરા એ છોતરાનો ઉપયોગ કરી નાખે કાગળ ઉદ્યોગ જે કાગળ ઉદ્યોગ છે એ કાગળ ઉદ્યોગમાં આનો ઉપયોગ કરવાનો આપણને જોવા મળે છે કે દેશી દારૂ જે છે એ ગોળમાંથી બને છે અને એમાં આલ્કોહોલનું પ્રમાણ હોય છે મેલોસિસ ની અંદર એના કારણે આમાં આપણને જોવા મળે જ્યારે પ્રેસમડ પણ આપણને આની અંદર જોવા મળે છે જે આપણી ભાષામાં કહીએ ને કે છોતરા જે છે એ આમ કાઢી નાખતા આપણને જોવા મળતા હોય છે જે આપણા માટે ખાસ યાદ રાખવા જેવું છે જે એક્ઝામમાં પૂછાઈ જતું હોય એવું છે બરાબર ત્યાર પછી જો મિત્રો વાત કરવામાં આવે તો ત્યાર પછી જે આપ તો બધાને ખબર જ છે એમ કે સૌથી વધુ 50% ઉત્પાદન જે છે એ કેનું કોણ કરે છે તો કે આપણે કીધું એમ પણ સૌથી વધુ જે મિલ છે ખાંડની મહારાષ્ટ્રમાં આવેલી છે જે તમારે યાદ રાખવાની છે કે સૌથી વધુ ખાંડની મિલ ક્યાં આવી છે મહારાષ્ટ્રમાં ત્યારે સૌથી વધુ શેરડીનું ઉત્પાદન કરે છે ઉત્તર પ્રદેશ યુપી પણ હેક્ટર દીઠ ઉત્પાદન પૂછાય તો તમિલનાડુ યાદ રાખજો બરાબર હેક્ટર દીઠ જે એક હેક્ટરમાં કેટલું થતું વધુમાં વધુ ઉત્પાદન કોણ કરે છે શેરડી ક્ષેત્રે આવશે તમિલનાડુ ત્યાર પછી તમે વાત કરો તો ખાંડ ઉદ્યોગ જે છે એ આપણે બધાને ખબર છે ખાંડમાં કેમિકલ્સ હોય છે તો એના કરતા સાકર જે હોય છે એ તમને વધુ સારી રીતે કામ આવી શકે એવું કહી શકાય બરાબર ત્યાર પછી મિત્રો જે વાત કરવામાં આવે તો બીડી ઉદ્યોગ જે છે બરાબર કે જે બીડી ઉદ્યોગ જે છે એ આપણે બધાને ખબર છે તો બીડી કયા પાનમાંથી બને ચાલો ઝડપથી કમેન્ટ બોક્સમાં આન્સર આપો કેના પાનમાંથી બીડી બનાવવામાં આવે છે યસ ટીમરુના પાનમાંથી ટીમરુના પાનમાંથી બીડી બને છે આ ટીમરુનું પાન જે છે એમાંથી શું બનાવવામાં આવે છે તો કે બીડી બનાવવામાં આવે છે જે ખાસ યાદ રાખવાનું છે બીડી ઉદ્યોગનો વિકાસ પામેલો છે આની અંદર તો ટીમરુના પાનમાંથી બીડી બનાવવામાં આવે છે જે તમારે યાદ રાખવાનું છે મિત્રો ટીમરુના પાનમાંથી શું બનાવવામાં આવે છે ટીમરુના પાનમાંથી બીડી બનાવવામાં આવે છે અને આ બીડી છે એ ટીમરુના પાનમાંથી બને છે એનો મિનિંગ એવો નહીં કે ટીમરુમાં કઈ છે ટીમરૂમાં કઈ ના હોય યસ બરાબર છે ટીમારૂ નહીં પણ ટીમરૂ વાઘેલાભાઈ કિંજલબા વેરી ગુડ ખૂબ સરસ પણ ટીમરૂનું પાન તો પાન જ હોય પણ એની અંદર શું નાખવામાં આવે છે તો આપણે બધાને ખબર છે તમાકુ બરાબર આપણે તમાકુ ભણી ગયા ચરોતર પ્રદેશ સોનેરી પાનમાં મુલક
મહી અને શરી નદી વચ્ચેનો પ્રદેશ એટલે કે આપણે કીધું એમ શું આવશે મહી અને શરી નદી વચ્ચેનો પ્રદેશ એટલે આપણને ખબર છે શું થઈ જશે મહી અને શરી નદી વચ્ચેનો પ્રદેશ એટલે તો કે આપણને ખબર છે એમ એમાં પરીક્ષામાં પૂછાઈ જાય એવું અને ખાસ ધ્યાનમાં લેવાય એવું છે કે તમાકુ જે છે એ આપણે જોવા મળે અને અહીંયા ચરોતર પ્રદેશ આવેલો છે યસ ચરોતર પ્રદેશ વેરી ગુડ ખૂબ સરસ કિંજલબા તો આમ ચરોતર પ્રદેશને સુનેરી પાનનો મુલક કહેવાય છે મિત્રો અને ટીમરુના પાનમાંથી બીડી બનાવવામાં આવે છે જે ખાસ યાદ રાખવાનું છે અને આમ આ તમાકુ ઉદ્યોગનો વિકાસ કરેલો જોવા મળે છે કે અલગ અલગ વસ્તુ અલગ અલગ કાર્ય અલગ અલગ બધું હોવા છતાં પણ એની અંદર તમે આ પ્રકારની વસ્તુ છે એમાં જોઈ શકો છો તો બીડી ઉદ્યોગ છે એ તમાકુના વાવેતરના લીધે આપણે આણંદ નડિયાદ બોરસદ પેટલાદ વડોદરા અને ઉત્તર ગુજરાતમાં બીડી ઉદ્યોગ જે છે એના કેન્દ્ર વધારે છે શિવાજી આપણે બધાને કહો સંભાજી કરીને કહેવાય નામ શિવાજી આપણે શિવાજી શિવાજી જ કરીએ શિવાજી ને આપણે બધાને ખબર છે ને કે ટેલિફોન ચાર ભાઈ નાની મોટી અગિયાર નંબર આ પ્રકારની બીડી આવતી હોય અને સિગરેટ તો ઢગલો બરાબર સિગરેટમાં તો તમારે જે કેવું હોય પણ બને ત્યાં લગી મિત્રો કોઈ પણ જાતનું વ્યસન લાઈફમાં હોવું ના જોઈએ તો તમે જિંદગીમાં આગળ સારું કામ કરી શકો હા તમાકુ લાવ્યા હતા અમેરિકામાં નહીં અમેરિકા અમેરિકામાં એની શોધ થઈ હતી બરાબર તમાકુની શોધ ક્યાં થઈ દક્ષિણ અમેરિકામાં ભારતમાં કોણ લાવ્યું હતું પોર્ટુગીઝો લાવ્યા હતા અને વાયુ તો ક્યાં હતું ગુજરાતમાં આંધ્રપ્રદેશ પછી આજની તારીખમાં ગુજરાત બીજા નંબર આવે કુલ ઉત્પાદનના 10% ઉત્પાદન જે છે એ આપણે કરીએ છીએ એનું જે તમારે યાદ રાખવાનું છે ખાસ તમને પરીક્ષા લેવલે પૂછાઈ જતું હોય છે મિત્રો તો ત્યાર પછી જોઈએ આપણે તો તેલ ઉદ્યોગ છે આપણે બધાને ખબર છે કે તેલ જે છે એનો ઉદ્યોગ છે તેલ તો ઘણા બધા પ્રકારના આવે છે એક મગફળીનું છે કપાસિયાનું છે આ બે આપણા માટે ઇમ્પોર્ટન્સ છે એટલે બે ની વાત આપણે કરીએ છીએ જેના ભાવ અત્યારે ભડકે ભરે છે જે આપણને બધાને બહુ સારી રીતે ખબર છે તો મગફળીનું તેલ જે છે કારણ કે મગફળી સૌથી વધુ ઉત્પાદન આપણે થાય છે પણ મગફળીને સામે પહોંચી નથી વળ્યા જેટલું ઉત્પાદન થવું જોઈએ જેટલા વ્યક્તિ છે એટલું નથી થતું એટલે મગફળીનું તેલ જે છે એની માંગ વધે સામે પુરવઠો આપણે એટલો આપી ન શકીએ તો શું થાય ભાવમાં વધારો થાય અત્યારે 2500-3000 આસપાસ સુધી ભાવ પહોંચી ગયા અને 2100-2200 સુધી કપાસિયા તેલના ભાવ પહોંચી ગયા બરાબર તો કપાસ જે છે એની વચ્ચેના કપાસિયા હોય એમાંથી કપાસ છે એને ચીપી અને એમાંથી તેલ કાઢવામાં આવતું હોય છે યસ પોર્ટુગીઝ બરાબર અને ત્યાર પછી જો આપણે વાત કરવામાં આવે તો મગફળી જે છે એને આપણે બધાને ખબર છે એમ પીલીને એનો રસ કાઢવાનો હોય છે એનું તેલ છે એ કાઢવામાં આવતો હોય છે તો જુનાગઢ પોરબંદર અમરેલી ભાવનગર રાજકોટ બધી જગ્યાએ તમને મગફળીની મિલો જે છે તેલની જોવા મળે રિફાઇનરી એને આપણે કહેતા ફેક્ટરી ત્યાર પછી તો કે મહેસાણા જિલ્લામાં ખાસ ધ્યાન રાખજો ખાલી મહેસાણા જિલ્લામાં 50% કરતા વધુ એટલે 50% કરતા વધુ જે છે અથવા 50થી વધુ મિલ જે છે એ કડીમાં આવેલી છે કડી મહેસાણા બરાબર 50% જે છે મિલો અહીંયા આવી છે જે ખાસ ધ્યાનમાં લેવાનું છે કે 50% મિલ જે કપાસિયાની છે એ અહીંયા જોવા મળે છે આપણને ખાસ ધ્યાન રાખવાનું છે તમારે ત્યાર પછી આપણે જોઈએ તો એની અંદર આવશે વનસ્પતિ ઘી જેને આપણે શું કહેતા હોય છે આમાં હાઇડ્રો પ્રોસેસ થાય શું થાય તો કે હાઇડ્રો પ્રોસેસ કરી અને પછી આ જે છે એ આમાં જે બનાવવામાં આવતું હોય છે લેવામાં આવતું હોય છે ભાવનગર પોરબંદર ને અમદાવાદની અંદર આ પ્રકારનું જે છે વસ્તુ થતી હોય છે બરાબર પોરબંદર અમદાવાદ અને છેલ્લે આવશે શું તો કે ભાવનગર આમાં ત્રણેય જગ્યાએ જે છે એ આ મગફળીનું તેલ તો આ ઘણી બધી જગ્યાએ થઈ જાય આપણને ખબર છે ત્યાર પછી વનસ્પતિ ઘી ને આપણે બીજી ભાષામાં કહેવાય ને તો ડાલડા ઘી પણ તમે કહી શકો આમ તમને બધું હરખું લાગે પણ એ આપણે ઓરિજિનલ ઘી કરતા આ કેવું હોય છે અલગ જોવા મળતું હોય છે સો આઈ થિંક મારા ખ્યાલથી બધા વ્યક્તિને જે છે એ આના ઉદ્યોગ આધારિત જેટલો પણ વસ્તુ છે એ તમને સમજાઈ ગયું હશે અને એને આધારે આપણે ધ્યાનમાં લઈએ તો વનસ્પતિ કઈ વનસ્પતિ ન હોય ખાલી નામ વનસ્પતિ ઘી હોય બરાબર બાકી તો કોઈ વનસ્પતિ એવું પર્ટિક્યુલર તમે વનસ્પતિ ના આપી શકો પણ હાઇડ્રો પ્રોસેસ કરી અને આ બનાવવામાં આવતું હોય છે જે ડાલ્ટા ઘી આપણે કહી શકીએ પર્ટિક્યુલર બરાબર અને જે આપણી ભાષામાં કહીએ ને કે ભાઈ
અલગ અલગ પ્રકારના જે વનસ્પતિનો ઉપયોગ કરી અને આને બનાવવામાં આવતો હોય છે એટલે એના કરતા સસ્તું હોય, જે આપણું દેશી ઘી હોય એના કરતા સસ્તું હોય. એટલે બાકી કોઈ પર્ટિક્યુલર એક કે એવી કોઈ વસ્તુ હોય કે એવું ન કહી શકાય, પણ ડાલડા ઘી ને બીજું નામ આપ્યું છે વનસ્પતિ ઘી, કે અલગ અલગ પ્રકારના જેટલા ફૂલ છોડ છે કે અલગ અલગ પ્રકારની જેટલી વસ્તુ છે એમાંથી જે બનાવવામાં આવતું હોય એને કહેવાય છે આપણે કીધું એમ તો વનસ્પતિ ઘી. ક્લિયર? ચલો કમ્પ્લીટ બધાને. અહીંયા સુધીમાં કોઈને કઈ ક્વેશ્ચન હોય તો પૂછો. ચાલો ખેતી આધારિત ઉદ્યોગમાં તો હજી ઘણું બધું આવે મિત્રો, તમને ખબર છે, પણ આપણે એમાં બહુ ડીપમાં નથી જતા. મેઇન મેઇન વસ્તુ જે છે એ તમને પૂછાય. ટેસ્ટ હવે તમારે મે બી બે દિવસમાં ગોઠવાઈ જશે, એક બે દિવસમાં ગોઠવાઈ જશે. હજી સુધી આપણે પોઈન્ટ પૂરા કરવાના છે ને મિત્રો, ભૂગોળ પૂરી કરવી છે, જંગલ સંપત્તિ થી માંડીને બધી વસ્તુ અલગ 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 પૂરી કરશું, પછી જે છે તમારે ટેસ્ટ આની અંદર બરાબર ગોઠવવામાં આવશે. તો યુ ડોન્ટ વરી, બરાબર. ચાલો થેન્ક યુ ઓલ ઓફ યુ વિદ્યાર્થી મિત્રો, થેન્ક યુ. તમે બધા પધાર્યા બધા તમારો ખૂબ ખૂબ આભાર. જો કોઈને કઈ ક્વેશ્ચન હોય તો મને પૂછી શકો છો, અને હજુ સુધી સબસ્ક્રિપ્શન ન લીધું હોય તો સબસ્ક્રિપ્શન લઈ લો, 10% ડિસ્કાઉન્ટ મળશે તમને. DPR10 મારો કોડ યુઝ કરશો એટલે 7000 રૂપિયા જે ફીસ છે એના 6300 એક વર્ષ માટે તમારે જે છે એ પે કરવાના થશે, બરાબર. કેટલા માટે છે તો કે આપણે કીધું એમ એક વર્ષ માટે. ત્યાર પછી મિત્રો જે વાત કરવામાં આવે તો આપણને ખબર છે એમ કે 2 વર્ષ માટેની જે વાત કરવામાં આવે તો એની અંદર 8400 રૂપિયા જે છે એની જગ્યાએ 7560 રૂપિયા જે છે એ તમારે અહીંયા પે કરવાના થાય છે. થેન્ક યુ ઓલ ઓફ યુ, થેન્ક યુ સો મચ, જય માતાજી. અને નેક્સ્ટ આજે 8:15 રાત્રે પાછો લેક્ચર છે, ગુજરાતની જંગલ સંપત્તિ લઈને આવીશ, તો બધા એમાં